કૃષ્ણ ભોળા દેવે નાગણ દેશ ટીકે છે નાગણ દેશ ટીકે છે ઓ ભાઈ જાવ કાશી ને હંદે હો પહોંચાડો કાશી ને હંદે હો પહોંચાડો ના કાશી ને એટલું કહો કે માતા નાગણ દેશ સતી બહાર ભાયા આપે તો કાશી બોલાવે છે તારા કોવર ના લે સતી કાશી ને બોલાવે દાસી ને ઘણી કહેવા લાગે માતા નાગણ દેશ એ દાસી આજ મારો રાજા છે મારો રાજા પા રાજા છે ભગવાન સ્વતઃ સોરા આજ મારા કુંવરને લઈને બોલાવશે ધર્મના સૌરાણી પર ગરબા શાખા સોરા તો એના મુખ દર્શન કરશે તો મારો રાજા પા રાજા દેવલોક પામી જશે તો ગરબા શાખા સોરાણી પર માન કેશના વજીરો જા કરી બોલાવે તો તારા કોણને લઈને તારા જવાબ રાજા રાજા પાને મુખ દર્શન કરાવવા કોણ કહેવા લાગે માતા નાગણ દેશ જીવી કહેવા તારા રાજા પાણ રાજા બોલ્યો રાજા પાણ રાજા કે છે ઓ મન કેશના વજીરો કમાન કેશના વજીરો ફૂલને પ્રધાન જાવ રાણી વાસમાં થઈ માતા નાગણ દેશ સતીને કહ્યો મારા કુંવરને લે મારા ગઢવા શાખા નગરની પર મારી ગઢવા શરની ગાદી પર લઈને આવે મારા ગઢવા શરની ગાદી સલવેવો છે નમ્ર સલવેવો એના મુખ દર્શન તો કરું તારે મારા દેશર ભળા મહાદેવ મારા દેવનું શીડી નમ કેવો વેલેલો ગતિ કપાર નો સુકો કંકુ ઓની કાયા આવી સોના જેવી દેઈ આવી વણી મારા દેવા પામે વેદ ભરીને લગ્ન કેલા લેબા બોર હાથના લોચન મે કેલા વેદ ભરી નાગની શરણ મે લેલી વણી મારા ગણ ઉડેલના મારા દેવા પામે વેદા પાર રાજા બિરાજ મોર બની રહ્યો માતા નાગણ દેશ સતીએ દાસીના કોવળને લઈને મોકલ્યો વેદા પાર રાજા દેવ ડાયરો ભરાઈને લોકસભા ભરાઈને બાર ભારતા બાબા 13 ભારતા તેજી 14 જાતના ચાવડા 15 જાતના પ્રમાણ 16 સોનાના સોલંકી 20 જાતના વકેલા રંગૂટ ઝટકે મણા ફીટ કપાય આ સોનાના સોરાની પર ગળવા છના સોરા પર કે દળે મારા દેવને ભય ઘટે ઘટની ખબર પડવા લાગી દાસીનો કોમર લઈને જાય છે ઓ વ્યાદા પાડ રાજા મુખ દર્શન કરાવે તારી મામી કાશી મારું તારે મારા ગળવા સસા છોરા પર તારી મામી દાસી મારું તારી દાસી માનું ના માનું આ કોર મારો કોણ કહેવા લાગે રાજા પર રાજા રહી કહેવા લાગ્યો તો મારા ગઢવા સસા સોરાની પર સાચું બોલે તો હોનાની મોર આવે ખોટું બોલે તો સદો ભૂમની દરવાજા લઈ જવડાવો છવા છ કોયડાનો માર મારાવો પેદા બાર રાજાના દ્વારમાં કારું લાગ્યો દાસીની વાત માનતો નથી
રાજા બાર રાજા દેવ ડાયરેક્ટ છે ઉઠી બાર તાર ભાયા ભેલાવા માતા નારાયણ દેવ છે તાર તો મારો દેવેશ આવે સોનાના મોરે ઝૂલી રહેલો છે દેવ મારો રમે જગો ઢાળ પીછોડો ઢાળેલો છે રાજા બાર રાજાને આવે છે આ નાગણ દેશથી કહેવા લાગી છે અરે મારા માથાના સતર હામરો અવરો મારા સુગીન છાસાના સજા આવો મારા સુગી છાસાના સજા આ વાતનો વેરો તમ જવા દેવ અમના રાજના માથે સાદે બનશે મારા ગઢવા શરના દેવ અપાર માંડવે ચાર ઘણી વાર રહીને પધારજે આવે આવો મારા ધર્મના દેવ આવો માતા બેની સારા બલવા રહીને આવો યાદ લો માતા નાના દેશથી બોલ્યા કે વેગા પાર રાજા હમણાં તમારા મોહન દર્શન તમારે કરવાના હમણાં મારા પૂરી મારા સંલોકનો ભોગવી જશે હમણાં રાજના માથે સાથ થઈ જશે કોણ કહેવા લાગે માતા નારાયણ દેશથી કહેવા લાગે રાજા પાડા ભાઈ રાજા જોગી આ બાળક જે અઠ ચાલે એ છોડો નહીં ચાવ સોનાના પોણે મારા દેવના પોણે રાજા પાડ રાજા હારો ધોર છોડો ખોલતા મારા દેવનું મુખ દર્શન જતા એક રાજા પાડ રાજાને મારા દેવને છોડતા જતા વચેતા માતાના લેખ ખાઈ જાય કે વચેતા માતાના લેખ ખાઈ ગયા રાજા પાડ રાજા દેવલોક પામી જાય ખબર થવા લાગી રાજા બાળ રાજા કડવા શના રાજા દેવલોક પામી ગયા તો બાર બાર ભાગોને બાર સનાવત થયા બાર ફરનાર અદ્ભુતો દરબારો નો ખબર પડી ફરમારો ખબર પડવા લાગી તો રાજા બાળ રાજા દેવલોક પામી ગયા તો બિહાર કડવા શની ગાદી ઉપર તિલક બાદ તો રાજા બાળ રાજાને ધ્યાન ન ફળ થાય ઓ મારા બાપ રે જગો ઓ રાજા બાળ રાજા ને ધ્યાનને દફન કરવાના છે કે લાળો મારા દેવના સોરા ઓ ગઢવા શના પરમાર દરબાર બોલ્યા ગઢવા શની રહીએ તો કહેવા લાગે ઓ માતા નાગણ દેશથી ગઢવા શની ગાડી હોંભે ગઢવા શની ગાડી તિલક બાજ કરે નાગણ દેશથી ગાડી સુરત કરે તાલ તો ગઢવા શના દરબાર
પરમારો વેજા પાળના ગાન તેમને દફન કરે દફન કર્યા વેરાય કે લાડો માં દેવને રહીને ઘટે ઘટની ખબર પડવા લાગી આગલા વાસનું રાજે રાજ કહેવા લાગ્યો તારે સરદીના પાછા ખબર પડી ઓ મારને જગોય માનના માનો આગળવાસનો રાજા દેવલો પામ્યો મારી 12 વર્ષોની ખંડી બાકી પડે આગળવાસના સોરાણી વ્યાજા પાર રાજા ને વ્યાજા પાર રાજા દેવલોક પામ્યો નાગણદેવ શેઠીના ગાદી ઉપર સરદીલીના બાદશાહ ખબર પડી તો ગઢવાસનો રાજા વ્યાજા પાર દેવલોક પામી ગયો તો બાદશાહ રહ્યા કહેવા લાગ્યો અમારી 12 વર્ષોની ઘણી બાકી પડે ગઢવાસના ઘર પર તો લાય મારું સિંગલ લક્ષણ છે તુંગા લક્ષણ લે ગઢવાસના ઘરની ઉપર ચડાઈ કરું સરદીલીનો બાદશાહ ને કહેવા લાગ્યો ઓ મારા દેવે બાદશાહ શ્રી લક્ષણ લેને તેરે તુકા લક્ષણ લેને આવે ગઢવાસના નગર પર સદય કરે ઓ નાગણ દે સતી ના પર મારા બાદશાહની વાતો મારા દેવે અપાર્યાઓ રાજનો ઓ મારા ધર્મના દેવ મારા ગઢવાસના દેવ તારો દેવ જગી દેવ લઈને આવો મારી વાતો તારા ગઢવાસના ઘરની ઉપર તારા રાજા વ્યાજા પાટને કરે મારી 12 વર્ષોની ખંડી બાકી પડે તો આજે નાગણદેવ સતી મારી 12 વર્ષોની ખંડી પૂરી કરો 12 વર્ષોની ખંડી તારે પૂરી ના કરવી હોય તારા ગઢવાસના ઘરની ઉપર તો સારા સોનાના પાણે જે તારો કુંવર છે એ તારા કુંવર તમારા શરણ પાણે નીચે નાખો ઓય રે મારા ઓ બાદશાહ પર મારી વાતો મારા કુંવરના માટે તો કેટલો માર્યા પાડ રાજા નાગણ દે સતીએ કટલી કસોટી કરી છે